જય સ્વામિનારાયણ. અગાઉના વિડીયોના હોમવર્કમાં આપણે પાર્ટ 1માં પાઠ બીજો જોયો હતો, કોમ્પ્યુટરની કાર્યપદ્ધતિ. એની અંદર આપણે 2.3 સુધી જોયું હતું કોમ્પ્યુટરની કાર્યપદ્ધતિ. એમાં આપણે ઇનપુટ, પ્રોસેસિંગ અને આઉટપુટ વિશે ઉપર છેલ્લી માહિતી લીધી હતી. આ વિડીયોની અંદર આપણે ઇનપુટ, પ્રોસેસિંગ અને આઉટપુટ વિશે માહિતી લેવાની છે. બરાબર, મારું માઉસનું કર્સર જ્યાં ફરે ત્યાં તમારે ધ્યાન દેવાનું છે. જો આપણે પાઠ બીજો જોયો તો કોમ્પ્યુટરની કાર્યપદ્ધતિ. એમાં 2.1 કોમ્પ્યુટર એક અદ્ભુત યંત્ર, 2.2 કોમ્પ્યુટરની રચના અને 2.3 કોમ્પ્યુટરની કાર્યપદ્ધતિ જોઈ હતી. હવે આપણે 2.4 જોવાનું છે, ઇનપુટ. જો હવે ઇનપુટ એટલે ઇન એટલે અંદર અને પુટ એટલે મૂકવું. બરાબર, અંગ્રેજી શબ્દ ઇન એટલે શું થાય? અંદર આવવું. બરાબર, મે આઈ કમ ઇન ટીચર, તમે લોકો એવું પૂછો. બરાબર, એટલે હું અંદર આવી શકું. એટલે ઇન એટલે શું થાય? અંદર થાય. અને પુટ એટલે મૂકવું. જેમ કે આપણે કોઈ પણ કી પ્રેસ કરીએ તો એને દબાવીએ અને પછી એને મૂકી દઈએ. બરાબર, દબાવીએ અને પછી મૂકી દઈએ તો પુટ એટલે મૂકવું. બરાબર, કીને પ્રેસ કરીને પછી જે તમે મૂકો છો એ ઇન એટલે અંદર અને પુટ એટલે મૂકવું. બરાબર, એટલે જ્યારે પણ આપણે કીને પ્રેસ કરશું એટલે પહેલાં શું કરશું? એને દબાવશું અને પછી એને આપણે મૂકી દઈશું. એટલે જ્યારે દબાવશું ત્યારે ઇન અને પછી જ્યારે મૂકશું એટલે કે પુટ, ઇનપુટ. એટલે તમે જે કંઈ કી પ્રેસ કરી હશે એ અંદર દાખલ થશે. બરાબર, હવે તો કે કોમ્પ્યુટરમાં કોઈ પણ પ્રકારની માહિતી દાખલ કરવા માટે ઉપયોગી ભાગને ઇનપુટ કહેવાય. બરાબર, જ્યારે આપણે કોમ્પ્યુટરની અંદર માહિતી દાખલ કરવી હોય ત્યારે આપણે એને ઇનપુટ કહી શકીએ છીએ. આપણે ઓલું વૃક્ષનું ઉદાહરણ લીધું હતું કે આપણે કોઈ પણ વૃક્ષ વાવીએ ત્યારે આમાં શું થયું? તો કે બીજને હજી આપણે રોપ્યા છે, બીજ અંદર ખાડો ગાળીને નાખ્યા અને માટી નાખીને પાણી નાખ્યું તો એને ઇનપુટ કહેવાય. એટલે કોઈ પણ માહિતી જ્યારે દાખલ કરીએ તો એને ઇનપુટ કહેવાય. તો આ કોમ્પ્યુટરની અંદર આપણે કોઈ પણ માહિતી કીબોર્ડમાંથી પ્રેસ કરશું, માઉસમાંથી આપશું તો એને ઇનપુટ કહેવાય. ઇનપુટ ભાગ વડે કોમ્પ્યુટરમાં શાબ્દિક, આંકડાકીય, ચિત્ર તેમજ અન્ય પ્રકારની માહિતી દાખલ કરી શકાય છે. શાબ્દિક એટલે લખાણવાળી, આંકડાકીય એટલે નંબર એટલે કે 1 2 3. બરાબર, ચિત્ર તો આપણને ખબર જ છે. આવી માહિતી આપણે ઇનપુટ કરી શકીએ છીએ. ઇનપુટ ભાગમાં કીબોર્ડ, માઉસ અને સ્કેનર જેવા સાધનો વગેરે સાધનોનો સમાવેશ થાય છે. કીબોર્ડ તો આપણને બધાને ખબર છે કે શાબ્દિક માહિતીને આંકડાકીય માહિતી દાખલ કરવા માટે આપણે કીબોર્ડનો ઉપયોગ કરીએ છીએ. માઉસ તો કે કાંઈ પણ વસ્તુનું નિર્દેશ કરવા, નિર્દેશ એટલે બતાવવા માટે. જો અત્યારે આ મારું આ ફરે છે એરો, એ માઉસનું પોઇન્ટર જ છે. બરાબર, તો એનો પણ ઇનપુટ કરવા માટે ઉપયોગ થાય. હવે સ્કેનર શું છે? તો કે સ્કેનર પણ ઇનપુટ છે. જેમ કે કોઈ પણ બુકમાંથી આપણે પેજ છે એનો ફોટો પાડીને આપણે કોમ્પ્યુટરની અંદર દાખલ કરવો છે તો એ સ્કેનરની મદદથી થઈ શકે છે. બરાબર, આપણે કોઈ આપણી ચોપડી છે એ ચોપડીમાંથી આપણે જે ફોટો પાડ્યો ફોટો છે, ચોપડીનો ફોટો, એ આપણે કોમ્પ્યુટરની અંદર દાખલ કરવા માટે સ્કેનરનો ઉપયોગ થાય છે. બરાબર, પછી તો કે કીબોર્ડ વડે લખાણ ટાઈપ કરી શકાય છે અને વિવિધ પ્રકારની માહિતી દાખલ કરી શકાય છે. બરાબર, જો કીધું ને તો કે ટાઈપ કરી શકીએ અને વિવિધ માહિતી, આંકડાકીય માહિતી હોય કે ચિત્રની માહિતી હોય, આપણે દાખલ કરી શકીએ છીએ. માઉસના ઉપયોગથી ચિત્ર દોરી શકાય છે. આપણે 8મો પાઠ જોયો તો પેઇન્ટ, હે ને? માઉસની મદદથી આપણે ચિત્ર દોરી શકીએ. પછી મેનુમાંથી આઇટમ પસંદ કરી શકીએ જેવી કામગીરી કરી શકીએ છીએ. સ્કેનરની મદદથી ચિત્ર કે ફોટોગ્રાફ પ્રકારની માહિતી સીધી જ કોમ્પ્યુટરમાં દાખલ કરી શકાય છે. બરાબર, કોઈ પણ બુકની અથવા તો પુસ્તકની માહિતી છે એટલે એનું એ પેજ છે એ આપણે કોમ્પ્યુટરની અંદર દાખલ કરવું હોય ત્યારે આ સ્કેનર મશીનનો ઉપયોગ થાય છે. બરાબર, તો આ થયું ઇનપુટ. હવે એના પછી આપણે પ્રોસેસિંગ. જેમ કેમ આપણે બીજને વાવી અને એમાં ખાડો આપણે બૂરી નાખ્યો અને પાણી પાઈ દીધું. હવે તો કે હવે શું છે? તો કે હવે એમાં બીજ ફૂટશે અને એમાંથી વૃક્ષ બનશે. બરાબર, છોડ થશે ને પછી એમાંથી વૃક્ષ બનશે. એ પ્રોસેસિંગ. હવે આપણે આમાં કોમ્પ્યુટરનું પ્રોસેસિંગ જોઈએ. પ્રોસેસિંગ એટલે પ્રક્રિયા. આપણે વાત કરી હતી ને, પ્રોસેસિંગ એટલે શું થાય? પ્રક્રિયા. માહિતી દાખલ કર્યા પછી પ્રક્રિયા થાય. કોમ્પ્યુટરમાં દાખલ કરેલી માહિતી પર CPU પ્રક્રિયા કરે છે. કીબોર્ડ અને માઉસ ઇનપુટ કરે અને CPU શું કરે? પ્રક્રિયા. CPUનું પૂરું નામ શું છે? સેન્ટ્રલ પ્રોસેસિંગ યુનિટ. શું છે? સેન્ટ્રલ પ્રોસેસિંગ યુનિટ, જેને ગુજરાતીમાં શું કહેવાય છે? મધ્યસ્થ પ્રક્રિયક એકમ, એટલે કે વચ્ચે રહીને કાર્ય કરતું યંત્ર. બરાબર, એટલે CPU થયું. CPUને કોમ્પ્યુટરનું મગજ કહે છે
કારણ કે નિર્ણય લેવાનું ને બધું કાર્ય છે એ CPU જ કરે છે. એટલા માટે કોમ્પ્યુટરમાં CPUને એનું મગજ કહેવામાં આવે છે. CPU પ્રક્રિયા ઉપરાંત કોમ્પ્યુટરના નિયંત્રણ, સંચાલન અને વ્યવસ્થાપનની પ્રકારની કામગીરી કરે છે. એટલે નિયંત્રણ એટલે બધાનું ધ્યાન રાખવાનું, સંચાલન કરવાનું કે આની કામની સોંપણી કરવાની, પછી તો કે જે કાંઈ આપણે ઇનપુટ કર્યું હોય એને જગ્યા પૂરી પાડવાની, એટલે વ્યવસ્થા કરી દેવાનું. આ બધું કામગીરી છે એ CPU કરે છે. બરાબર. તો આ થયું પ્રોસેસિંગ. હવે આઉટપુટ. બરાબર. એટલે કે વૃક્ષ આખું આપણું ઉગી ગયું છે, હવે એમાંથી ફળ આવશે અને એ ફળ છે એ આપણને ખાશું. બરાબર. એટલે પરિણામ. તો હવે આમાં આઉટપુટ કોમ્પ્યુટરમાં કઈ રીતના, તો કે આઉટ એટલે બહાર અને પુટ એટલે મૂકવું. બરાબર. બહાર મૂકવું. ઓલામાં શું હતું, ઇન એટલે અંદર અને પુટ એટલે મૂકવું. આમાં આઉટ એટલે બહાર. પછી તો કે કોમ્પ્યુટરમાં દાખલ થયેલી માહિતી પર પ્રક્રિયા થઈ અને પરિણામ દર્શાવતા ભાગને આઉટપુટ કહેવાય છે. એટલે કીબોર્ડ અને માઉસ દ્વારા માહિતી ઇનપુટ થઈ, CPUમાં પ્રક્રિયા થઈ અને આપણને આઉટપુટ શેમાં મળ્યું, મોનિટરમાં. જો હવે આઉટપુટ ભાગમાં મોનિટર, પ્રિન્ટર, પ્લોટર, સ્પીકર વગેરે સાધનોનો સમાવેશ થાય છે. મોનિટર આપણને લોકોને ખબર છે, પ્રિન્ટર એ આપણને ખબર છે કે ભાઈ આપણે કોમ્પ્યુટરની અંદર જે કાંઈ માહિતી છે, આપણું લખાણ લખેલું છે, ચિત્ર દોરેલું છે, એને બહાર પેપર ઉપર લાવવા માટે પ્રિન્ટરનો ઉપયોગ થાય. બરાબર. હવે પ્લોટર તો કે જ્યારે નાની સાઇઝ હોય તો એ તો પ્રિન્ટર દ્વારા નીકળી જાય, પણ મોટા એડવર્ટાઇઝમેન્ટના બેનર હોય ત્યારે તો કે એ કાઢવી અઘરી છે, તો એના માટે પ્લોટરનો ઉપયોગ થાય. સ્પીકરનો ઉપયોગ તો કે અવાજ સાંભળવા માટે થાય, વગેરે સાધનોનો સમાવેશ થાય છે. કીબોર્ડ વડે દાખલ કરેલી માહિતીનું પરિણામ મોનિટર પર જોવા મળે છે. બરાબર. કોમ્પ્યુટરમાં રહેલી માહિતી કાગળ પર છાપવા માટે પ્રિન્ટરનો ઉપયોગ થાય છે. નકશાઓ, ડ્રોઈંગ, પોસ્ટર પ્રકારના દસ્તાવેજ છાપવા માટે પ્લોટરનો ઉપયોગ થાય છે. અને કોમ્પ્યુટરમાં રહેલ સંગીત કે વિડીયો પ્રકારના ફાઇલના અવાજને સાંભળવા માટે સ્પીકરનો ઉપયોગ થાય છે. તો આ ચારે ચાર કેવી છે, આઉટપુટ ડિવાઇસ છે. મોનિટર, પ્રિન્ટર, પ્લોટર અને સ્પીકર. બરાબર. હવે આપણે જોઈ લઈએ કે ઇનપુટમાં કયા સાધનનો સમાવેશ થાય છે, તો કે કીબોર્ડ, માઉસ અને સ્કેનર. પ્રોસેસિંગમાં તો કે CPU અને આઉટપુટમાં તો કે મોનિટર, પ્રિન્ટર, પ્લોટર અને સ્પીકર. બરાબર. તો આ હતું 2.4, 2.5 અને 2.6. હવે છેલ્લું 2.7 કોમ્પ્યુટરની કાર્ય પદ્ધતિની સરખામણી અનાજ દળવાની ઘંટી સાથે કરી છે. આપણે અત્યાર સુધી વૃક્ષ હારે કરતા હતા ને, હવે એવી રીતના ત્યાંની અંદર અનાજ દળવાની ઘંટી સાથે એની સરખામણી કરી છે. કોમ્પ્યુટરની સરખામણીને અનાજ દળવાની ઘંટી સાથે સરખાવી શકાય છે. અનાજ દળવાની ઘંટીમાં પણ ઇનપુટ, પ્રોસેસિંગ અને આઉટપુટ વિભાગ પર આધારિત કાર્ય પદ્ધતિને અનુસરે છે. કઈ રીતના, હવે આપણે જોઈએ. જો કોમ્પ્યુટરમાં જેમ માહિતી દાખલ કરવામાં આવે છે તે જ પ્રમાણે અનાજ દળવા માટે ઘંટીના થાણામાં પણ અનાજ દાખલ કરવામાં આવે છે, જેને ઇનપુટ કહેવાય. બરાબર ને. આપણે અનાજ દળવાની ઘંટીમાં સૌથી પહેલાં અનાજ આ થાણામાં નાખીએ ને, તો એને કહેવાય ઇનપુટ. પછી તો કે કોમ્પ્યુટરમાં દાખલ કરેલી માહિતીનું CPUમાં પ્રોસેસિંગ થાય છે. તે જ પ્રમાણે ઘંટીમાં નાખેલ લોટને દળવાની પ્રક્રિયા થાય છે, જેને પ્રોસેસિંગ કહેવાય. એટલે અહીંથી આપણે થાણામાં અનાજ નાખ્યું, એમાંથી લોટમાં રૂપાંતર થશે, તો એ જે અનાજમાંથી લોટમાં રૂપાંતર થાય એ પ્રક્રિયાને પ્રોસેસિંગ કહેવામાં આવે છે. એના પછી તો કે કોમ્પ્યુટરમાં દાખલ કરેલ માહિતી પર પ્રક્રિયા થઈ અંતે તેનું પરિણામ મોનિટર પર જોવા મળે છે. તે જ પ્રમાણે ઘંટીમાંથી અંતે લોટ દળાઈને નીચેના ભાગમાં જોવા મળે છે. આમ કોમ્પ્યુટરની કાર્ય પદ્ધતિને અનાજ દળવાની ઘંટીની કાર્ય પદ્ધતિ સાથે સામ્યતા ધરાવે છે. જેમ કે આપણે અનાજ નાખ્યું હતું, એમાં લોટમાં રૂપાંતર થઈ ગયું અને આપણને છેલ્લે ડબ્બામાં શું મળે છે, અનાજમાંથી લોટ, તો એ આઉટપુટ થયું. બરાબર. એટલે અનાજ દળવાની ઘંટીને પણ કોમ્પ્યુટરની ઇનપુટ, પ્રોસેસિંગ અને આઉટપુટની પ્રક્રિયા સાથે સરખાવી શકાય. તો આપણો આ બીજો પાઠ હતો કોમ્પ્યુટરની કાર્ય પદ્ધતિ. થેન્ક યુ.